ગીર સોમનાથનું ભ્રષ્ટ તંત્રના પાપે ખોડા માર્ગમાં ફેરવાયું વેરાવળ શહેર. વેરાવળ શહેરમાં યુવાનો દ્વારા સુતેલા પાલિકા તંત્રને જગાડવા નવતર પ્રયોગ. શહેરના રાજમાર્ગો પર પડેલા ખાડાઓમાં કરાયું વૃક્ષારોપણ. સોમનાથ સેવા સંઘના યુવાનો દ્વારા રાત્રિના સમયે કરાયું વૃક્ષારોપણ. રસ્તા પર ખાડાઓમાં વૃક્ષારોપણના વિડીયો થયા વાયરલ. યુવકો દ્વારા રસ્તા પર ખાડા પૂરવા સૌપ્રથમ સેલ્ફી વિથ ખાડાનું અભિયાન ચલાવી તંત્રને જગાડવાનો કર્યો પ્રયાસ. યુવાનો દ્વારા સોશિયલ મીડિયાનો સદુપયોગ. શહેરમાં 6 માસમાં જ રસ્તાઓ બની જાય છે બિસ્માર. અભિયાનના વિષય ઉપર અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. વંદે માતરમ, ભારત માતા કી જય. માતરમ, ભારત માતા કી જય. જય સોમનાથ. મિત્રો, આ છે વેરાવળનો બંદર તરફ જતો રોડ, અને વેરાવળની જે મોટી શાક માર્કેટ કહેવાય અને ખારવાવળ તરફ જતા રોડની અંદર આપ જોઈ રહ્યા છો આટલો મોટો અહીંયા ખાડો હોય, જેના સંદર્ભે અહીંયા અમે લોકોએ વૃક્ષારોપણ કરી અને સુતાતંત્રને જગાડવાની કોશિશ કરી છે, જેથી થઈ અને આવનારા સમયની અંદર તાત્કાલિક ધોરણે કમિશનર સાહેબનો ભલે કે આદેશ ન માન્યો હોય, પણ હવે લોકજાગૃતિ અને લોકોના અવાજને જો વાચા દેવામાં આવે અને એના વાચા તરીકે અમે લોકો અહીંયા લોકોના પ્રતિનિધિ તરીકે આજે અહીંયા હું માંગ કરીએ છીએ કે વેરાવળમાં જેટલા પણ ખાડા હોય તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે, આ અમારી માંગ છે. ભારતના જય, વંદે માતરમ, જય સોમનાથ. વંદે માતરમ, ભારતના જય, જય સોમનાથ. મિત્રો, આપણે અહીંયા છે વેરાવળ ટાવર ચોકથી લઈ અને ડાયમંડ તરફ જતા રસ્તા પર આપ જોઈ રહ્યા છો કેટલો મોટો ખાડો છે, કે જ્યાં સુતાતંત્રને અને કમિશનર સાહેબના આદેશ લીધા પછી પણ આપ જોઈ રહ્યા છો કે ખાડા પૂરવા નથી આવ્યા. એટલે સુતાતંત્રને જગાડવા માટેનો એક આ પ્રયાસ છે કે જે ખાડા પૂરી અને વૃક્ષારોપણ કરી અને લોકજાગૃતિ કરવાની કોશિશ કરી છે, જેથી અમારે તંત્રને અમારી નમ્ર અપીલ છે કે વહેલા મળે તરીકે જાગો અને આ જેટલા પણ ખાડાઓ હોય ત્યાં સમારકામ તાત્કાલિક ધોરણે થાય અને વેરાવળના પ્રજાના ટેક્સના પૈસાનો સદઉપયોગ થાય, નહીં કે ખોટે ખોટી ખુલ્લા ગ્રાઉન્ડો ઉપર 12-15 કે 17 લાખના ખાલી ને ખાલી દિવાલો કરવામાં પૈસા ખર્ચ ના કરો, અહીંયા વેરાવળના લોકો માટે થઈ અને પૈસાનો ખર્ચ કરો, એવી જ અમારી નમ્ર અપીલ. ભારત માતા કી જય. જય સોમનાથ. વંદે માતરમ. ભારત માતા કી જય. મિત્રો, અહીંયા આપણે અહીંયા છીએ વેરાવળના ઓક્ટ્રોય નાકે અને ઇન્ડિયન રેલના બીજા ગેટની પાસે પેટ્રોલ પંપ આવેલ હોય અને જે જૈન દેરાસર તરફ જતા રોડની વચ્ચે તમે જોયા છે એટલો મોટો ખાડો છે. બીજો સાઈડમાં પણ બહુ મોટા ખાડા છે અને જે અહીં મુખ્ય રોડ આવેલો હોય અને અહીંયાથી ઘણા બધી કર્મચારીઓ ઇન્ડિયન રેલના સાથે સાથે વિદ્યાર્થીઓ અને બુઝુર્ગો પણ જતા હોય અને અહીંયા કોઈ પણ અકસ્માત થાય તેની જવાબદારી કોની, અને આના સંદર્ભે અમે લોકોએ આજે ઘણા સમયથી સેલ્ફી વિથ ખાડાનું અભિયાન ઉપાડેલું, એના પછી પણ તંત્રની અંદર જાગૃતિ ના આવી. તેના પછી જ્યારે પણ ઝોનના કમિશનર આવેલા અને ઝોનના કમિશનરને જ્યારે રજૂઆત કરેલી ને ઝોનના કમિશનરને 10 દિવસની અંદર ખાડા પૂરવા માટેનો આદેશ આપેલો, છતાં પણ આજે એ વાતને 1.25 મહિનો થઈ ગયો છે. પછી અમે લોકોએ ચીમકી આપેલી કે જો ખાડા પૂરવા નહીં આવે તો જ્યાં પણ ખાડા છે ત્યાં અમે એનો ખાડાનો સદઉપયોગ કરશું અને ત્યાં વૃક્ષારોપણ કરીશું, અને 10 દિવસ નહીં કરે તો આ ખાડામાં વૃક્ષારોપણ કરવામાં આવશે. આજે એના પણ 15 દિવસ થઈ ગયા પછી પણ આજે જોઈ રહ્યા છીએ કે વેરાવળની નગરપાલિકા અને સુતાતંત્રે આજે કોઈ પગલાં નથી લીધા. એટલે મજબૂરન અમારે રોડની વચ્ચે વૃક્ષારોપણ કરી અને આ સુતાતંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે, જેથી સુતાતંત્રને અમારી નમ્ર અપીલ છે કે હવે તમે તમારી ઘોર નિંદ્રામાંથી જાગો અને આ ભ્રષ્ટાચારી લોકોની સામે અને ભ્રષ્ટાચારની સામે થોડી હવે ભ્રષ્ટાચારના બાંધમાં આવેલા લોકોને વેરાવળને ભ્રષ્ટાચારના બાંધમાંથી બહાર કાઢો અને ભ્રષ્ટાચાર બંધ કરી કરાવડાવી અને જલ્દીમાં જલ્દી સારામાં સારા રોડો બને અને બધા ખાડા પૂરવામાં આવે એવી નમ્ર અપીલ છે. વંદે માતરમ. ભારત માતા કી જય. જય સોમનાથ. વંદે માતરમ. ભારત માતા કી જય. જય સોમનાથ. મિત્રો, આજે તંત્રને કમિશનર સાહેબના આદેશ પછી પણ આજે ખાડાઓ નથી પૂરવામાં આવ્યા, એટલે વેરાવળના જ્યાંથી રોજ માટે નગરપાલિકાના પ્રમુખશ્રીના અહીંથી આવન જાવન હોતું હોય છે, છતાં પણ આ રસ્તાના આટલી ખરાબ હોય અને નગરપાલિકાના પ્રમુખશ્રીનો વોર્ડ નંબર 9 અને કોડીવાળા વિસ્તાર કહેવાતો વેરાવળના કોડીવાળા વિસ્તારની અંદર આજે રોડની વચ્ચે આટલા મોટા ખાડા અને આ રોડ બનતાને હજી પણ 1-1.5 વર્ષ માન થયું છે અને આજ મોટા મોટા ગાબડા થઈ ગયા છે, માટે અહીંયા ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને સુતાતંત્રને જગાડવાની કોશિશ કરેલી છે. અને આપ સાથે સાથે જોઈ રહ્યા છો કે આજે અહીંયા ગટરનું કામ ચાલુ થયું છે. આજે કેટલા દિવસથી વેપારી લોકોની પરિસ્થિતિ ખરાબ છે, પહેલા જ કહેવામાં આવ્યું હતું કે ભાઈ અને થોડું કામ પૂરું, જેટલું થોડું કામ કરો થોડું ખોલો ને થોડું પેક કરો, પણ સળંગ આખે આખું ખોલી નાખ્યું છે અને આજે અહીંયા ક્યાંક ને બધા વેપારી અને લોકોને આજે
જવામાં તકલીફ થાય છે. અને ખાસ બીજી વાત કહું તો કોળીવાળાની અંદર બકાલું વેચતા લોકો હોય અને રોજ બકાલાની રેકડીઓ અને બકાલાના ડાલા લઈને આજ અમારે કોળી સમાજની બહેનો અહીંથી નીકળતી હોય છે, અકસ્માત થવાને પૂરેપૂરો ભય રહે છે, નાના નાના બાળકોને પડવાનો ભય રહે છે. એટલે તંત્રને મારું કેવું છે, તાત્કાલિક ધોરણે આ તમારી ગોકુળ ગાયવાળા જે કામો છે એને ફાસ્ટ કરો અને જેટલા પણ ખાડા હોય તાત્કાલિક ધોરણે બુરવા અમારે નમ્ર અપીલ છે. નહીતર પછી આગામી સમયની અંદર બીજા કોઈ અમારે નવા કાર્યક્રમો